જો દોસ્તો ત્યારે અમીર આદમી આવીને કહે છે આ મફરી મને આપો ને ત્યારે કહે કાકા કેટલી જોઈએ તમારે બોલો ત્યારે કહે છે મને બધી चाहिए તમે ફોલીને મને આપશો હું 20 લાખ રૂપિયા તમને આલીશ ત્યારે કહે છે સારું હું આપી દઉં છું તમને ત્યારે ભાઈ 20 લાખ રૂપિયા ગણીને આપવા લાગીશ ત્યારે કહે છે કાકા સારું હું ફોલી રાખીશ આગળ જોતા પહેલા હે મેલડીમાં મારી વિડીયોને લાઈક કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરી એના ઘરમાં કોઈ ધનની કમી ના થવા દે કોમેન્ટમાં જે મેલડીમાં લખીને જજો ત્યારે અમીર આદમી મફરી લઈને આવી ગયો હોય છે ત્યારે ઘરે ત્યારે એની પત્ની કહે સારું કહેવાય તમે આની મદદ કરી દીધી પૈસા આમની